હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયાસ ચેનલ। આજે આપણે બનાવીશું લેમન કોરિએન્ડર સૂપ, અને જે વિટામિન્સથી ભરપૂર છે, હેલ્ધી છે અને ઇમ્યુનિટી બૂસ્ટર જેવું કામ કરશે। તો બધા વિટામિન અને પ્રોટીનથી ભરપૂર એવું સૂપ આજે આપણે બનાવીશું। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। તો અહીંયા મેં આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, અને અહીંયા તમે તમારા મનપસંદ વેજીટેબલ એડ કરી શકો છો આ સૂપમાં। તો સૌપ્રથમ તો અહીંયા મેં કેપ્સિકમ લીધું છે, તેને મેં આવી રીતે બારીક સમારી લીધું છે, અને ગાજર લીધું છે, તેને પણ બારીક સમારી લીધું છે। ફ્લાવર લીધા છે, તેને આવી રીતે નાના નાના પીસ કરીને લીધા છે। એક સૂકો કાંદો લીધો છે અને ફ્લાવર લીધું છે। આ વેજીટેબલ્સમાં તમે ફણસી અથવા મકાઈના દાણા પણ એડ કરી શકો છો, અને તમારું મનપસંદ વેજીટેબલ્સ વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો। લેમન કોરિએન્ડર સૂપ છે એટલે મેં લીલા સમારેલા ધાણા લીધા છે, અને અહીંયા મેં જે ધાણાની આવી આગળની દાંડલીઓ આવે છે તેને આવી રીતે બારીક સમારી લીધી છે, જેનો ટેસ્ટ આ સૂપમાં બહુ સારો આવે છે। તો મેં જે કૂણી કૂણી દાંડલીઓ છે તેને મેં આવી રીતે કટ કરી લીધી છે, અને મેં લીંબુનો રસ લીધો છે, 3 ચમચી જેટલો લીંબુનો રસ છે, અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે। લસણ અને આદુનું પ્રમાણ વધારે છે, મરચાંનું પ્રમાણ થોડુંક ઓછું રાખ્યું છે। 1 ચમચી જેટલો બારીક મરીનો ભૂકો લીધો છે। તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે આપણને સૂપ બનાવવા માટે। તો ચાલો સ્ટાર્ટ કરીએ। તો અહીંયા એક પેનમાં હું 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું। સૂપમાં આપણે વધારે તેલ એડ નથી કરવાનું, 2 ચમચી જેટલું તેલ ઇનફ છે। તો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં લસણ એડ કરવાનું છે, અને સાથે આપણે આદુ અને મરચાં પણ એડ કરી દેવાના છે। અહીંયા મેં તીખા મરચાં બારીક સમારીને લીધા છે, તેની પેસ્ટ નથી કરી। તો આદુ લસણ સરસ રીતે સંતળાઈ જાય પછી આપણે તેમાં જે સૂકો કાંદો છે તે એડ કરી દેવાનો છે। અહીંયા મેં બધા વેજીટેબલ્સનું પ્રમાણ એક સરખું લીધું છે, તમે વધારે ઓછા પ્રમાણમાં પણ લઈ શકો છો। તો કાંદાની સાથે આપણે જે ધાણાની આગળની દાંડલીઓ છે તે પણ એડ કરી દેવાની છે, જેનો ટેસ્ટ સૂપમાં બહુ સરસ આવશે। અને આ દાંડલીઓ કૂણી જ લેવાની છે, અને હવે 1 મિનિટ સુધી આપણે આ કાંદાને ચડવા દેવાનો છે, અને પછી તેમાં બાકીના વેજીટેબલ્સ પણ એડ કરી દેવાના છે। અહીંયા તમે તમારા મનપસંદ વેજીટેબલ એડ કરી શકો છો। બધા વેજીટેબલ્સ એડ કર્યા પછી આપણે આ વેજીટેબલ્સને 1 થી 2 મિનિટ સુધી ચડવા દેવાના છે। આ વેજીટેબલ્સને બહુ પકાવવા નથી દેવાના, થોડાક કાચા પાકા જેવા જ રાખવાના છે। તો 1 થી 2 મિનિટ સુધી આપણે તેને સાંતળીશું। તો તમે જોઈ શકો છો કે હવે આપણા વેજીટેબલ સંતળાઈ ગયા છે। તો તેમાં હું 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું। આ સૂપ હું 4 થી 5 વ્યક્તિ માટે બનાવું છું, એટલે હું 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું, અને હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે। તો ત્યાં સુધી આપણે કોર્નફ્લોરવાળી સ્લરી બનાવી લઈએ। તો અડધા બાઉલથી ઓછું એવું પાણી લીધું છે, અને તેમાં હું 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરું છું, અને પછી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કોઈ લમ્સ ના રહે। અને અહીંયા આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી લેવાની છે, અને આપણું જે સૂપવાળું પાણી ઉકળે તેમાં આ સ્લરીને એડ કરી દેવાની છે। તો તમે જોઈ શકો છો મેં સ્લરી બનાવી લીધી છે, અને બીજી બાજુ આપણું સૂપ પણ ઉકળી ગયું છે। તો તેમાં હું આ સ્લરી એડ કરી દઉં છું, જેનાથી આપણું સૂપ ઠીક થઈ જશે। તો વળી આપણે તેમાં બારીક મરીનો ભૂક્કો એડ કરી દેવાનો છે। તો હું 1 ચમચી જેટલો બારીક મરીનો ભૂક્કો એડ કરી દઉં છું, અને ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરું છું। તો પાણી સરસ રીતે ઉકળી જાય પછી જ આપણે તેમાં કોર્નફ્લોરવાળી સ્લરી એડ કરવાની છે, અને કોર્નફ્લોરવાળી સ્લરીમાં આપણે ઠંડુ પાણી જ લેવાનું છે। તો હવે ફરીથી આપણે આ સૂપને ઉકળવા દેવાનું છે। તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, સૂપ સરસ રીતે ઉકળી ગયું છે। તો તેમાં હું ઝીણા સમારેલા ધાણા એડ કરી દઉં છું। અહીંયા આપણે ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું છે, અને સાથે હું 3 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઉં છું। અહીંયા આપણે ખાટું સૂપ બનાવવાનું છે, એટલે હું લીંબુનું પ્રમાણ પણ વધારે રાખું છું। આ સૂપ ઠીક થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે। તો સરસ રીતે સૂપ ઉકળી ગયું છે, અને ઠીક પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, અને તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેવાનું છે।
તો આ વિટામિન્સથી ભરપૂર હેલ્ધી અને ઇમ્યુનિટી બૂસ્ટર જેવું કામ કરશે આ સૂપ, અને ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. અને તેમાં આપણે કોઈ પણ જાતના સોસ કે કોઈ પણ બીજા મસાલા એડ નથી કરવાના. ઘરના બેઝિક વસ્તુથી બની જતું આ સૂપ છે અને ટેસ્ટમાં બહુ યમ છે. તો તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. અને જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.